Good morning, friend. I am Neerav Gadai and I welcome you in Sandhan channel. And we are going to learn English. And I am your English coach. I am your English teacher. નમસ્તે મિત્રો, મારું નામ નીરવ ગઢાઈ છે અને હું તમારું સંધાન ચેનલમાં સ્વાગત કરું છું. અને આપણે આજે ઇંગ્લિશ શીખવાના છીએ. અને ઇંગ્લિશ ઇઝ very important as far as GPSC exams are concerned and UPSC exams are concerned. UPSC એક્ઝામ્સ જે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવે છે અને એના પછી તમે સિવિલ સર્વિસીસની એક્ઝામમાં જાઓ છો, પાસ કરો છો કેન્દ્ર લેવલ પર. અને જીપીએસસીની જે પરીક્ષાઓ છે તે રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે છે રાજ્યની નોકરીઓ માટે. તો આપણે જે આજે ચર્ચા કરવાના છીએ કે અંગ્રેજી કેવી રીતે એના માટે તૈયાર કરવું. And I will help you how to prepare for English. First of all, I would like to share some exam schemes so you know that in any exams in UPSC or GPSC there are 3 levels. Level number 1 is your prelim test. In the prelim test you have to clear, that is called a screening test also. સૌથી પહેલા નંબરની જે ટેસ્ટ છે તેનું નામ છે પ્રિલિમ ટેસ્ટ અને જેને સ્ક્રીનિંગ ટેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. અને આ સ્ક્રીનિંગ ટેસ્ટની અંદર હજારો વિદ્યાર્થીઓ ભાગ લે છે ગ્રેજ્યુએશન થયા પછી, સ્નાતક થયા પછી. અને એના પછી એ લોકો એમાં પાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે તે લોકો મેઇન એક્ઝામ્સમાં આવે છે. અને મેઇન એક્ઝામની અંદર એ લોકોને રિટન પેપર લખવાનામાં હોય છે અને તેમાં ઇંગ્લિશ ઇઝ અ કમ્પલસરી પેપર. અને જે આ અંગ્રેજી છે તે કમ્પલસરી પેપર છે, તેમાં પાસ થવાનું હોય છે, એમાં સારા ગુણાંક લેવાના હોય છે. અને એના પછી ત્રીજું જે લેવલ છે દેટ ઇઝ કોલ્ડ ઇન્ટરવ્યૂ. ઇન ઇન્ટરવ્યૂ ઓલ્સો ધ ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ્સ ઓલ્સો વિલ હેલ્પ યુ ટુ ઇમ્પ્રેસ ધ ઇન્ટરવ્યુઅર. એટ ધ સેમ ટાઈમ યુ વિલ હેવ કોન્ફિડન્સ. તમને કોઈ અંગ્રેજી ભાષામાં પ્રશ્ન પૂછે તો તમે એનો જવાબ આપી શકો, એના માટે પણ તૈયારી કરવામાં આવશે અહીંયાથી. તો જે અત્યારે જે છે યુપીએસસીની જે પરીક્ષાઓ છે એ જ મોડેલ ઉપર જીપીએસસીની પરીક્ષાઓ પણ કામ કરે છે. અને આ વર્ષ દરમિયાન આ પરીક્ષા લેવાતી હોય છે અને આ કોમ્પિટિટિવ એક્ઝામ્સ હોય છે. એટલે મારે તમને જે કહેવાનું છે તે એ છે કે સૌથી પહેલાં આપણે પ્રિલિમ પરીક્ષા આપતા હોઈએ છીએ, ત્યાર પછી મેઇન પરીક્ષા. પ્રિલિમ પરીક્ષામાં અંગ્રેજીના જ્ઞાનની કસોટી નથી થતી, પણ મેઇન પરીક્ષામાં અંગ્રેજીના જ્ઞાનની કસોટી થાય છે. અને એના પછી ઇન્ટરવ્યૂમાં પણ અંગ્રેજીના જ્ઞાનની કસોટી થાય છે. સો દેટ ઇઝ very important. સો વી આર ગોઈંગ ટુ લર્ન ઇન સંધાન ચેનલ અબાઉટ ઇન ડિટેલ્સ. સ્ટેપ બાય સ્ટેપ આપણે આ શીખશું કે અંગ્રેજીને આપણે કેવી રીતે એમ્પાવર કરવું. એમ્પાવરિંગ એમ્પ્લોયેબિલિટી આ સંધાન ચેનલનું એક મેઇન લક્ષ્ય છે. આપણા ઘણા વિદ્યાર્થીઓ બિઝનેસમાં આગળ છે, પણ આપણે જે જોબ છે એના માટે આપણે તૈયારી કરવાની છે. સો દેટ ઇઝ ધ થિંગ વી આર ગોઈંગ ટુ હેલ્પ યુ ટુડે. બિફોર આઈ ટેલ યુ સમથિંગ અબાઉટ ધ સબ્જેક્ટ, આઈ વિલ ટેલ યુ અબાઉટ માય reliability or credibility as a trainer. I have been teaching English for last 20 years, and before that I appeared for UPSC exams, and for that UPSC exams also I have taken the classes in I went to Delhi and I joined that Rao's training center, one of the best in India, was one of the best in India at that time. And I learned the teaching technology from them and it was very useful. So I am going to use this technology. વર્ષો પહેલાં, આજથી 20 વર્ષ પહેલાં હું રાઉસ ટ્રેનિંગ સેન્ટરમાં ગયો હતો, જ્યાં યુપીએસસી અને જીપીએસસીની તૈયારી કરાવતા હતા. એ દિલ્હીમાં હતું અને ત્યાં મેં તાલીમ કેવી રીતે આપવી એની પણ તાલીમ લીધેલી છે. તો આ મારી ક્રેડિબિલિટી છે. આઈ હેવ ડન માય એન્જિનિયરિંગ એન્ડ આફ્ટર દેટ આઈ સ્ટાર્ટેડ માય એકેડેમી કોલ્ડ પર્સનાલિટી ડેવલપમેન્ટ એકેડેમી, એન્ડ દેટ વર્ક્સ ફોર અ કમ્યુનિકેશન સ્કિલ એન્ડ સેલ્ફ ડેવલપમેન્ટ એન્ડ એમ્પ્લોયેબિલિટી એન્ડ કેરિયર ડેવલપમેન્ટ. That is about myself. Now we are going to talk about I am going to talk about the topic itself. અને આ જે ટોપિક છે તેનું નામ છે ઇંગ્લિશ, અને એમાં આપણે કેવી રીતની પરીક્ષા હોય છે તે આપણે જોઈએ. સૌથી પહેલી જે આ વિષયમાં આપણે જોવાનું છે તે રિટન સિચ્યુએશન છે સેક્શન 1માં. એમાં સેક્શન 2 આપેલા છે. સેક્શન 1ની અંદર છે રિટન સિચ્યુએશન્સ, એટલે કે લખવાની જે કળા છે, રિટન કળા છે, તેની પરિસ્થિતિઓ છે તેનામાં છે. દેટ ઇઝ વન કોલ પ્રેસીઝ, જેમાં પ્રેસી મેકિંગ ઉપર આપણે ભણવાનું છે. નાઉ આઈ વિલ ટેલ યુ અબાઉટ વોટ ઇઝ ધ પ્રેસી.
અને પ્રેસીના જનરલી આમાં 30 માર્ક્સ આપે છે, 30 to 40 માર્ક્સ પણ હોઈ શકે છે, ડિપેન્ડ્સ અપોન ધ પેપર એન્ડ પેપર સેટર. તો આજે પ્રેસી મેકિંગ એટલે શું એના વિશે આપણે જાણીએ. પ્રેસી મેકિંગ બીજું કશું નથી, પણ આપણે જ્યારે કોઈ પણ વસ્તુ વાંચીએ છીએ ત્યારે એને આપણે સમજી શકીએ. અન્ડરસ્ટેન્ડિંગ સ્કિલ પહેલાં એના માટે જરૂરી છે. આપણે એ ફકરાને સમજી લઈએ. ફકરાને સમજ્યા પછી આપણે એને ટૂંકાણમાં ટૂંક સાર રૂપે લખીએ, તેને પ્રેસી કહેવામાં આવે છે. સમજ્યા બાદ કોઈ પણ તમને આપવામાં આવે પેરેગ્રાફ, જે લખાણમાં પેપરમાં આપવામાં આવશે, તે તમારે વાંચવાનો ધ્યાનપૂર્વક, અને વાંચ્યા પછી તેમાં તમે શું સમજ્યા છો તે વિશે વિચાર કર્યા પછી તમારા જ આ બીજું સ્ટેજ છે, વાંચવું પહેલો સ્ટેજ, બીજા નંબરનો સ્ટેજ સમજવું અન્ડરસ્ટેન્ડિંગ, અને ત્રીજા નંબરનો જે સ્ટેજ છે તેનું નામ છે રાઇટિંગ. તમારા શબ્દોમાં અંગ્રેજી ભાષામાં લખવાનું છે. સો દેટ ઇઝ યોર ઓરિજિનાલિટી ઓફ થિંકિંગ or your ability to grasp the things, comprehend the things and make it precisely. એને પ્રિસાઇઝલી કરવાની જે કળા છે, ટૂંકાણમાં લેવાની કળા છે, એ તમારે રજૂ કરવાની છે. અને એમાં 30થી 40 ગુણાંક હોય છે. તે આપણે આની અંદર શીખશું ફ્યુચરમાં કે પ્રેસી મેકિંગ કેવી રીતે કરાય અને એના માટે શું જરૂરી છે. તો આ પ્રેસી મેકિંગ આ શાને માટે પરીક્ષામાં રાખવામાં આવે છે? આપણે આવો પ્રશ્ન થાય કે આ શાને માટે? આ જીપીએસસી જે પરીક્ષાઓ છે તે આપણે સિવિલ સર્વિસ ક્રિએટ કરવા માટે છે, કે જે લોકો મેનેજમેન્ટ કરે છે રાજ્ય સરકાર તરફથી સમગ્ર રાજ્યનું. આ અમલદારો હોય છે કે જેનું મુખ્ય કામ છે કોઈ પણ માણસને સાંભળવું અને એના પછી સાર ગ્રહણ કરી લેવો. એટલે ઘણી બધા વાંચન કરવું અને વાંચ્યા પછી એને ટૂંકાણમાં લખવું, પોઈન્ટ વાઇઝ લખવું. અને એટલા માટે પ્રેસી મેકિંગની પરીક્ષા એકદમ લોજિકલ છે, અને એટલા માટે પ્રેસી મેકિંગ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ફોર યુ. આઈ વુડ લાઇક ટુ રિપીટ, આમાં 3 પ્રકારની સ્કિલ છે: રીડિંગ સ્કિલ્સ, વાંચન કળા; અન્ડરસ્ટેન્ડિંગ સ્કિલ્સ, સમજણ કળા; અને એના પછી રીરાઇટિંગ સ્કિલ ઇન યોર ઓન લેંગ્વેજ, ઇન યોર ઓન વર્ડ્સ. દેટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ઇન પ્રેસી મેકિંગ. સો દેટ ઇઝ વોટ યુ હેવ ટુ લર્ન. સો આના ગુણાંક છે 30થી 40. નાઉ આઈ વિલ ટોક અબાઉટ અનધર ટાઈપ ઓફ ક્વેશ્ચન દેટ કમ્સ, અને એનું નામ છે લેટર રાઇટિંગ. લેટર રાઇટિંગ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. આની અંદર લેટર રાઇટિંગની અંદર 30 માર્ક હોય છે. 30 હોય, 40 હોય, દેટ ડિપેન્ડ્સ અપોન ધ એક્ઝામિનર. અને આ જે લેટર રાઇટિંગ છે તેમાં સૌથી પહેલું જે છે ને, એમાં લેટર કેવા હોઈ શકે છે? સેન્ડિંગ ઇન્વિટેશન્સ, એટલે કે કોઈને આમંત્રણ આપતો તમે પત્ર લખો, અથવા પ્રિપેરિંગ એ બિઝનેસ રિપોર્ટ, બિઝનેસનો રિપોર્ટ. આ બિઝનેસનો જે રિપોર્ટ છે ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. તમે કોઈ પણ પ્રકારનું બિઝનેસ કરતા હો, અથવા તો તમારે બેંકમાં કોઈ એપ્લિકેશન કરવાની હોય, અથવા તો તમારે લોન માટે અરજી જોઈતી હોય બિઝનેસ માટે, તો યુ ટુ પ્રિપેર એ બિઝનેસ રિપોર્ટ. અથવા તો તમે સરકારને કોઈ પણ બિઝનેસ વિશેની માહિતી આપવા માગતા હોય તો યુ મસ્ટ નો હાઉ ટુ રાઇટ ધ બિઝનેસ રિપોર્ટ. સો બિઝનેસ રિપોર્ટ્સ આર વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટુ રાઇટ. એની અંદર આ જે સેન્ડિંગ ઇન્વિટેશનમાં તમારામાં રાઇટિંગ સ્કિલ હોવી જોઈએ, એન્ડ શોર્ટલી એન્ડ સ્વીટલી તમે લખી શકો એવી ક્ષમતા હોવી જોઈએ. અને પ્રિપેરિંગ એ બિઝનેસ રિપોર્ટ ઇઝ ઇટ સેલ્ફ ઇઝ અ વેરી વેરી બિગ ટાસ્ક ફોર અ કોમન પર્સન, because you need to have a language skill plus you need to have a business English. તમારી પાસે બિઝનેસના જે શબ્દો હોય તે બિઝનેસની ટર્મિનોલોજી હોવી જોઈએ, બિઝનેસના શબ્દો હોવા જોઈએ. એન્ડ થર્ડ થિંગ, ઇફ યુ વોન્ટ ટુ રાઇટ અ બિઝનેસ રિપોર્ટ, યુ નીડ ટુ હેવ એનાલિટિકલ સ્કિલ એન્ડ મેથેમેટિકલ સ્કિલ્સ ઓલ્સો. જ્યારે તમે બિઝનેસ રિપોર્ટ લખો છો ત્યારે તમે આંકડા આપો છો, તમે સરવાળા કરો છો, તમે કહો છો કે અમુક બાબતો, અમુક એનું બજેટ છે અને એનું બજેટ ડેફિસિટ કેટલું, ને એમાં ખર્ચ કેટલા, એમાં રેશિયો કેટલો, પ્રોફિટ કેટલો, માર્જિન કેટલો, એ બધા શબ્દો એ તમને આવડવા જોઈએ. દેટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ઇફ વેન યુ આર રાઇટિંગ બિઝનેસ રિપોર્ટ. નંબર 3, રાઇટિંગ પર્સનલ ઓર ઓફિશિયલ લેટર્સ. આ પ્રકારના લેટરનું પણ લખવાનું પૂછવામાં આવે છે, જેમાં તમારે પર્સનલ લેટર્સ હોય, પર્સનલ કોમ્યુનિકેશનના લેટર હોય, અને ઉપરાંત ઓફિશિયલ લેટર્સ હોય. જ્યારે તમે ઓફિસ બેરર હોય, તમે ધારો કે તમે GAS હો, અને ત્યારે તમે એ ઓફિસના હેડ તરીકે તમે જ્યારે કોઈને લેટર લખતા હો, ત્યારે તમને લેટર લખવાની ઓફિશિયલ ભાષા ખબર હોવી જોઈએ. યુ મસ્ટ નો ધ મેથડ ઓફ રાઇટિંગ દેટ, એન્ડ યુ મસ્ટ નો ધ સિસ્ટમ ઓફ દેટ. સો દેટ ઇઝ ઓલ્સો ઇન્ક્લુડેડ ઇન ધ લેટર રાઇટિંગ. Letter writing, personal and formal, including sales letters. Sales letters are entirely different. જેવી રીતે જુદી જુદી લેટર રાઇટિંગ છે, પર્સનલ ઇન્વિટેશનના લેટર જુદા છે,
તેવી રીતે બિઝનેસ પ્રપોઝલની મેથડ જુદી છે, બિઝનેસ લેટર્સ જુદા છે. તેવી રીતે તમે ઓફિશિયલ લેટર્સ લખતા હોય છે તે જુદા હોય છે. ઠપકાના લેટર્સ જુદા છે, દેટ ઇઝ કોલ્ડ કમ્પ્લેનિંગ લેટર્સ. તો કમ્પ્લેનના લેટર જુદા. તેવી રીતે સેલ્સ લેટર્સ, સેલ્સ માટેના લેટર્સ, કોઈ પણ પ્રોડક્ટ તમે આપતા હો. હવે ગવર્મેન્ટ ઓફિશિયલ તરીકે તમે લોકોને ઇન્ફોર્મેશન આપતા હો છો અને લોકોને આજકાલ તો ઘણા બધા ઉત્સવો થાય છે અને આ ઉત્સવો સમગ્ર ગુજરાતમાં થાય છે, ત્યારે તમને સેલ્સ લેટર પણ લખતા આવડવા જોઈએ, બિકોઝ યુ આર સપોઝ ટુ નો હાઉ ટુ એટ્રેક્ટ અધર પીપલ બાય યુઝિંગ ધીસ સેલ્સ લેટર. દેન પર્સનલ કોરસ્પોન્ડન્સ, તમે પર્સનલ કોરસ્પોન્ડન્સ કરો એના માટેના પણ લેટર તમને આમાં પૂછવામાં આવશે. ઓર એ સોશિયલ અને ફોર્મલ ઇન્વિટેશન, સામાજિક અથવા એને લગતા કાર્યક્રમો માટેના આમંત્રણો અને એના માટેના લેટર તમને પૂછવામાં આવશે. રાઇટિંગ ટુ ઓફિસિયલ્સ, એટલે કે તમે ઓફિસર્સને જ્યારે લેટર લખો ત્યારે કેવી રીતે લખવું તે પણ તમને લખતા આવડવા જોઈએ. રાઇટિંગ ટુ ન્યૂઝપેપર, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ ઇઝ લાઇક એઝ અ ઓફિસર you must know how to write to the newsletters, because when government has got its own policy and you are also a policy implementer, you have to execute those policies, so you must know how to write a letter to this different newspapers, so that can be written in a nice way so everybody can understand that better. તમારામાં માસ કોમ્યુનિકેશન સ્કિલ હોવી જોઈએ. એક સરળ ભાષામાં જ્યારે તમે ન્યૂઝપેપરમાં માહિતી આપો છો ત્યારે એ અનેક ગણી થઈને પ્રજા સામે જાય છે અને પ્રજા એ વિશે જાણે છે અને સરકારની સ્કીમો વિશે, સરકારની જે યોજનાઓ વિશેની સંપૂર્ણ માહિતી સરળતાથી મેળવી શકે છે. તો યુ મસ્ટ નો હાઉ ટુ રાઇટ ધીસ ન્યૂઝ પેપર લેટર્સ. દેન મેગેઝિન્સ ઓર જર્નલ્સ, આ મેગેઝિન અને જર્નલમાં પણ તમારે ઘણી વખત લેટર લખવા પડે છે. આ પણ માહિતી આપવા માટેના લેટર છે. સરકારની જે સામાજિક સ્કીમ છે, વિકાસ માટેની સ્કીમ છે, તેની માહિતી તમે આની અંદર મોકલાવી શકો છો. દેન યુ ઓલ્સો એટ ધ સેમ ટાઈમ વી નો દેટ વી આર લિવિંગ ઇન ધીસ ઇન્ફોર્મેશન એજ એન્ડ આઈ એમ જસ્ટ ટોકિંગ ટુ યુ બાય ધીસ વિડીયો લિંક એન્ડ ઇટ્સ અ વેરી ફાસ્ટ. અત્યારે એક સાથે લગભગ હું 1000 લોકો સાથે એડ્રેસ કરી રહ્યો છું. તો અત્યારે ટીવી અને રેડિયો સ્ટેશનનો જમાનો છે, તો તેના માટેની પણ તમને સ્ક્રિપ્ટ લખતા આવડવી જોઈએ as a implementer of our government, Gujarat government or central government. તો આ કળા તમને આવડવી જોઈએ. that also will be tested in this test. Then applying for the job, આ એપ્લિકેશન ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. જ્યારે તમે જોબ માટે કોઈ એપ્લિકેશન કરો ત્યારે તમે કેવી રીતે કરવી જોઈએ, કેવી ભાષા વાપરવી જોઈએ, એમાં કેવા પ્રકારના શબ્દો વાપરવા જોઈએ, તેની તમને આ લેટર રાઇટિંગમાં તાલીમ લેવાની હોય છે. ઉપરાંત યુ મસ્ટ હેવ ધ રિઝ્યુમ વિથ કવરિંગ લેટર. આજકાલ પીપલ આર નોટ ઓનલી રાઇટિંગ ધેર જોબ માટે માત્ર લેટર જ નથી લખતા, એ લોકો એની સાથે કેરિયર વીટા લખે છે, દેટ ઇઝ CV ઓર એ કેરિયર રેઝ્યુમ લખે છે. અને આ કેરિયર રેઝ્યુમ લખવાની પણ કળા તમારામાં હોવી જોઈએ. દેટ ઇઝ ઓલ્સો યુ હેવ ટુ લર્ન. Then project reports, very very important is a project report. Supposing a big project is coming into your area, તો આ પ્રોજેક્ટ રિપોર્ટથી સમાજને શું ફાયદો થશે, આજુબાજુના એન્વાયરમેન્ટમાં શું ફાયદો થશે, બિઝનેસનો આજુબાજુના બિઝનેસ કેવી રીતે વધશે અને મૂળ બિઝનેસનો પણ કેવી રીતે વિકાસ થશે, તેવો પ્રોજેક્ટ તમે ગવર્મેન્ટને મોકલાવી શકો, ઉપરની ઓથોરિટીને મોકલાવી શકો. એની સાથે સાથે તમે ન્યૂઝપેપરમાં એ માહિતી આપી શકો. એની સાથે સાથે તમે તમારા કલીગ્સમાં એ વાતને શેર કરી શકો. તો એ લખવા માટેના પ્રોજેક્ટ રિપોર્ટ્સ લખવા માટેની પણ તમારામાં કળા આવવી જોઈએ. અને અગેન આઈ વુડ લાઇક ટુ સે ઇટ ઇઝ લાઇક અ બિઝનેસ રિપોર્ટ. પ્રોજેક્ટ રિપોર્ટ રાઇટિંગ ઇઝ લાઇક અ બિઝનેસ રિપોર્ટ because you need to write not only the write-ups but you have to write the numbers also. તમારે એમાં આંકડા પણ કહેવા પડશે, લાખ કે કરોડ કે 10 કરોડ કે 50 કરોડ, વોટ એવર ઇટ ઇઝ. સો યુ મસ્ટ નો how to write this career report or project report and the business report, that you must know. આ વસ્તુ તમારે જાણવાની રહે છે. હવે એના માટે કયા પ્રકારની બુકો છે, ધારો કે આ લેટર રાઇટિંગ અનેક પ્રકારની બુક્સ તમને અવેલેબલ છે. તમે જો બુક સ્ટોલ્સમાં જશો તો તમને બિઝનેસ લેટર માટેની જુદી બુક મળશે, પ્રોજેક્ટ રિપોર્ટ માટેની જુદી બુક મળશે અને તમને પર્સનલ લેટર માટેની જુદી બુક મળશે, ઇન્વિટેશન માટેની જુદી બુક મળશે, સેલ્સ માટે લેટર લખવાની જુદી બુક્સ મળશે. તો કદાચ આટલી બધી બુક્સ લેવી પડે અને કદાચ આપણે ન લેવી હોય તો એવી પણ બુક્સ મળશે કે જેમાં બધા થોડા થોડા લેટર્સ આપેલા હોય.
ઘણા બધા તો ખાલી બુકો કેરિયરના રિઝ્યુમ માટે હોય છે, કેવી રીતે પોતાના રિઝ્યુમ CV કેવી રીતે લખવા એના માટેની ઘણા બધા પુસ્તકો નીકળ્યા છે. તો માય સજેશન ટુ યુ ઇઝ દેટ કે તમે તમારી નજીકની લાઇબ્રેરીમાં જાઓ, અથવા તો તમે આ ચેનલને ફરીથી આ ચેનલના વિડીયોનો અભ્યાસ કરો. આ ચેનલની અંદર પણ એવું છે કે વિડીયો એના તમારી કોલેજમાં આવે છે, આ વિડીયો લઈને જુઓ. તો આ જો વિડીયો લઈને તમે જોશો તો તમને આ કહેવાય જુદા જુદા પ્રકારના લેટર્સની પણ માહિતી એમાં તમને મળશે. અને વિડીયો રૂપે ભણવાનો જે ફાયદો છે તે બહુ સારો છે. એક્સલન્ટ વિડીયો ઇઝ વન ઓફ ધ એક્સલન્ટ વે ટુ લર્ન. કારણ કે જ્યારે તમારી સામે વક્તા આવે છે, જ્યારે તમે બોલે છે, તમે એને જોઈ શકો છો, એનો સાક્ષાત્કાર કરી શકો છો. અને શ્રેષ્ઠ વ્યક્તિનો જ્યારે તમે સાક્ષાત્કાર કરી શકો ત્યારે તમે શ્રેષ્ઠ ભણતર મેળવી શકો છો. સો માય સજેશન ટુ યુ ઇઝ દેટ યુ ઓલ્સો રિફર ટુ ધ વિડીયો, એટ ધ સેમ ટાઈમ યુ રિફર ટુ ધ બુક્સ. હવે જુદી જુદી બુક્સ મેળવવા માટે જુદી જુદી બુક શોપ છે. તમારી આજુબાજુમાં બુક શોપ હશે. જો ન હોય તો તમારી બુકની લાઇબ્રેરી તમારા કોલેજમાં 99% લેટર રાઇટિંગ માટે વિવિધ પ્રકારના કોર્સિસ પણ કોલેજમાં હોય છે. જેવી રીતે બિઝનેસ કોમ્યુનિકેશનનો કોર્સ છે કોમર્સની અંદર, એવી રીતે લેટર કોરસ્પોન્ડન્સના પણ કોર્સિસ હોય છે. આ કોર્સના ટીચરને તમે મળી શકો, પ્રોફેસરને મળી શકો અને એમને કહી શકો કે આવા વિવિધ જે આ વિવિધ પ્રકારના લેટર્સ છે જે અમારી GPSCની પરીક્ષા માટે તૈયાર કરવાના છે, તો સાહેબ તમે માર્ગદર્શન આપો. તો મને ખાતરી છે કે એ લોકો તમને બહુ જ સારી રીતે સહયોગ આપશે. આપણે ત્યાં 1000 જેટલી ગવર્મેન્ટ સ્પોન્સર્ડ કોલેજીસ છે અને આ કોલેજના શિક્ષક મિત્રો, પ્રોફેસર્સ લોકો બહુ જ વિદ્વાન છે અને એ લોકોની તમે સહાય લઈ શકો છો. અથવા તમે સંધાનની અંદર પણ ઓફકોર્સ યુ કેન ઓલવેઝ રાઇટ ડાઉન ટુ સંધાન અને એના જવાબ કદાચ આ ચેનલ ઉપરથી જ આપણે આપી શકશું. સો દેટ ઇઝ વોટ ઇટ ઇઝ. વી હેવ અ ટુ વે કોમ્યુનિકેશન ઓલવેઝ, કે જ્યારે તમે કંઈ પૂછો છો તો એનો જવાબ આપવાની અમારી જવાબદારી છે આ તરફથી ચેનલ તરફ.